છે તમારું આજના આપણા નવા વિડીયોની અંદર। તો મિત્રો તમે જે થંબનેલની અંદર જે વિડીયો જોયો છે એટલે જે ફોટા જોયા છે નામવાળા, તો આ રીતના જે નામવાળા વિડીયો છે તે ઇન્સ્ટાની અંદર ટ્રેન્ડિંગમાં રીલ્સ ચાલી રહી છે। તો આ જે નામવાળી રીલ્સ છે તેની અંદર આપણે એક ફૂલ પ્રોજેક્ટ લઈને આવી ગયા છીએ। આ નામવાળી રીલ્સનો ફૂલ પ્રોજેક્ટ છે। આ પ્રોજેક્ટ તમે એકવાર એડ કરી લેશો એટલે બસ તમારે ખાલી તમારું નામ લખવાનું રહેશે। કોઈ પણ ફોન્ટ એડ કરવાની જરૂર નથી, કોઈ પણ ઇફેક્ટ સેટ કરવાની જરૂર નથી, બસ ખાલી તમારે તમારું નામ લખવાનું છે। કઈ રીતે લખશો તે પણ હું તમને આગળ बतावीश। ठीक, दररोज આપણે આવી રીતે સાવ સરળ સિમ્પલ રીતે અને એક ફૂલ પ્રોજેક્ટ દ્વારા તમને વિડીયો બનાવતા શીખડાય છે। તો દરરોજ તમારે નવા રીલ્સ ટ્રેન્ડિંગ રીલ્સની અપડેટ જોઈતી હોય, નવા પ્રોજેક્ટ જોતા હોય ફૂલ પ્રોજેક્ટ, તો બસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો। આપણે દરરોજ નવા વિડીયો ફૂલ પ્રોજેક્ટની અંદર લઈને આવતા રહે છે। તો આજનો જે આ રીતનો વિડીયો છે તેનો નાનકડો ડેમો જોઈ લો। ફૂલ ડેમો જોવો તો આપણી ટેલિગ્રામની ચેનલ છે અલ્પેશ ક્રિએશન, ત્યાં આગળ આવી તમે જોઈ શકશો। ટેલિગ્રામની જે લિંક છે આપણી ડિસ્ક્રિપ્શનમાં છે અને ત્યાં આગળ આપણે જે કાંઈ પણ અલગ જે વસ્તુ હોય છે જે યુટ્યુબની અંદર આપણે નથી મૂકતા તે ત્યાં આગળ આપણે શેર કરતા રહેતા હોય છે। તો એ ટેલિગ્રામને જોઈન કરીને રાખજો, ત્યાં આગળ તમને વધારે માહિતી પણ મળતી રહેશે। उड़ते हैं बाज की उड़ते हैं बाज की उड़ान उड़ते हैं बाज की उड़ान। तो मित्रों डेमोनी अंदर તમે જે વિડીયો જોયો છે આ પ્રકારનો રીલ્સ બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ લેવાનો રહેશે। હવે પ્રોજેક્ટ કઈ રીતે લેવો, તો પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર કોઈ પણ બ્રાઉઝર હોય તેને ઓપન કરી લેજો। તેની અંદર તમને ગૂગલનો ઓપ્શન મળશે, તેના પર ક્લિક કરી ગૂગલની અંદર તમારે નામ લખવાનું છે અલ્પેશ ક્રિએશન 01। આટલું લખી અને તમે જેવું સર્ચ કરશો ને છે તમને આ સાઇટ મળી જશે અલ્પેશ ક્રિએશન 01। આના પર તમે ક્લિક કરી દેજો। જેવું તમે તેના પર ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે આપણે સાઇટ ખોલીને આવે છે। આ સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી તમે આગળ કોડ લખી દેજો। કોડ છે 07900 બસ આટલું લખી અને તમારે સર્ચ કરવાનું રહેશે। જો તમે સર્ચ કરશો નીચે તમને આ ટાઇટલ દેખાય છે અને આ કોડ પણ દેખાઈ રહ્યો છે, આના પર તમે ક્લિક કરી દેજો। ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખોલીને આવી જશે। જો ખોલીને આવી જાય એટલે આને ઉપરની તરફ કરી અને તમારે સેજ નીચે જવાનું છે। અહીંયા આગળ તમને જો આ રીતે લખ્યું દેખાય છે ફૂલ પ્રોજેક્ટ, બસ આના ઉપર ક્લિક કરી તમારે પ્રોજેક્ટને એડ કરી લેવાનો છે। જો તમને પ્રોજેક્ટની અંદર કાંઈ પણ એરર આવતી હોય અને કાંઈ પણ એડ ન થતો હોય તો કમેન્ટ કરજો। અને આજનો વિડીયો તમને સારો લાગે તો પણ નીચે કમેન્ટ બોક્સની અંદર જઈ અને જણાવજો કે આ વિડીયો સાવ સરળ સિમ્પલ છે કે નહીં, તે નીચે કમેન્ટ કરીને તમે જણાવજો। જો નીચે આપણે ઇનપુટનું બટન છે આના પર ક્લિક કરજો એટલે તમારો પ્રોજેક્ટ અહીંયા આગળ એડ થઈને આવશે। આ પ્રોજેક્ટને તમે ઓપન કરી દેજો। હવે પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખોલીને આવી ગયો છે ફૂલ પ્રોજેક્ટ છે। નીચે તમને જ્યારે લખેલું મળશે એક ગ્રુપ, એના પર ક્લિક કરી દેવાનું છે। ક્લિક કર્યા પછી અહીંયા આગળ તમને ઓપ્શન આવશે એડિટ ગ્રુપનું, આના પર ક્લિક કરવાનું છે। હવે અહીંયા આગળ તમારી સામે જો આ રીતે અલગ અલગ બધા જેટલા પણ અહીંયા આગળ તમને સ્ક્રીનની અંદર મટીરિયલ દેખાઈ રહ્યું છે ને, તાજવાળું છે, બાજ છે, નીચે તમને દેખાયું, આ બધાનું તમને અલગ અલગ લાઈન મળી જશે। તાજવાળી લાઈન અહીંયા છે, ઉપર જે બાજની લાઈન અહીંયા દેખાઈ રહી છે અને નીચે જે આપણે ઇમોજી એડ કરીએ તે આગળ દેખાઈ રહ્યા છે। અને ત્યાર પછી બે નીચેની લાઈન છે તેની અંદર આપણે નામ લખેલું છે। તો હવે સૌપ્રથમ તમારે શું કરશો, નીચેની સાથે લાસ્ટમાં લાઈન છે એના પર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ તમારે એડિટ ટેક્સ્ટનું ઓપ્શન છે AA, આના પર ક્લિક કરજો। તમારી પાસે આ રીતનું બોક્સ હશે, ત્યાં આપણે વિજય લખ્યું છે તો ખાલી આગળ આપણે વી અહીંયા આગળ એડ કરેલો છે। હવે આગળ આપણે અલ્પેશ લખવું છે તો આપણે એકવાર એરો પર ક્લિક કરીશું અને આ એ ઉપર ક્લિક કરીશું એટલે આપણે એ આગળ લખાઈને આવી ગયો છે। ઉપર રાઇટનું આઇકન છે એના પર આપણે ક્લિક કરી દઈશું તો એ લખાઈ ગયો છે। હવે પાછળ આપણે અલ્પેશ લખવા માટે પાછળનું જેટલું પણ નામ છે તે એડ કરવું પડશે, તો આપણે આના પર ક્લિક કરીશું। બીજી વાર આપણે આના પર જઈશું A ઉપર અને અહીંયાથી આપણે પાછળનું જે આપણા લેટર આવે છે ત્યાં આગળ લખી દઈશું। ઠીક, આ પ્રમાણે આપણે આગળ અલ્પેશ લખી દીધું છે। રાઇટના આઇકન પર ક્લિક કરશો। હવે તમારું નામ તો આગળ લખાઈ ગયું છે પણ તમે આગળ જોઈ શકો આપણે A અને L બે નીચે આવી ગયા છે। તો આને શું કરવાનું, તમારે અહીંથી મૂળ ટ્રાન્સફરમાં જવાનું છે અને જે લાઈન છે આ બોક્સની અંદરથી તમારે આ રીતે ખેંચવાની છે। ઠીક છે, આ બાજુ ખેંચશો એટલે તમારે આ બધું લખાઈને આવી જશે। હવે ઉપર અહીંથી તમારું બેક આવી જવાનું છે। ઠીક, હવે ઉપર જો તમને તાજ દેખાઈ રહ્યો છે અને આગળ બાજનું પીએનજી દેખાઈ રહ્યું છે, આ બે તમે આગળ પાછું કરવું હોય તો તમે કરી શકશો। જેમ કે આ બાજનું પીએનજી આપણે અહીંયા લાસ્ટમાં લાવવું છે તો આપણે આ બાજનું પીએનજી છે આના પર ક્લિક કરીશું અને મૂળ ટ્રાન્સફરમાં જઈશું અને આ બોક્સ છે, આ બોક્સથી આપણે પાછું આને ખેંચીને અહીં આગળ લઈ લઈશું। તો આ પ્રમાણે તમે તેને ચેન્જીસ કરી શકશો। તેની જગ્યા તમે હવે અહીંથી તમારે એકવાર બેક દબી દો। હવે અહીંથી વિડીયોને પ્લે કરી દો। જો આપણા નામ ઉપર આપણો વિડીયો બનીને કમ્પ્લીટ છે। બાકી જે પણ ઇફેક્ટ છે તે આગળ સેટ કરેલી છે, તમારે કાંઈ પણ ઇફેક્ટ સેટ કરવાની જરૂર નથી, ખાલી તમારે નામ લખવાનું છે। અને આવી રીતે તમારે જેટલા પણ તમારા નામ લખવા હોય, ફ્રેન્ડ મિત્રોના છે, ગર્લફ્રેન્ડના છે, જેટલા પણ તમારે નામ લખવું હોય તેના નામ લખી અને આ વિડીયો બનાવી શકો। હવે તમે મ્યુઝિક ચેન્જ કરવું હોય, માનો કે આ તો આપણે છોકરાના નામ ઉપર બનાવવું હોય તો આ મ્યુઝિક રેડી છે, પણ તમારે કોઈ લવ સોંગ ઉપર બનાવવું છે તો આ નીચેનું જે મ્યુઝિક છે આના પર ક્લિક કરી આ ડિલેટનું બટન છે એના પર ક્લિક કરી દો। હવે તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું, પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું, અહીંથી ઓડિયોમાં આવી જવાનું અને તમને જે પણ મ્યુઝિક પસંદ હોય તેના પર ક્લિક કરી દો। હવે તમે જે મ્યુઝિક એડ કરશો તો તમારે શું કરવાનું છે, આ વિડીયોની જે ઇફેક્ટ છે ત્યાં સુધી આવી જવાનું
અને પાછળથી જેટલું પણ મ્યુઝિક છે તેને કટ કરી દેવાનું. એટલે આપણા વિડીયો પ્રમાણે આપણું મ્યુઝિક આવી ગયું. આ પ્રમાણે તમે કોઈ પણ મ્યુઝિક ઉપર વિડીયો પણ બનાવી શકો. તો આજનો વિડીયો છે તમને કેવો લાગ્યો, પ્રોજેક્ટ તમને કેવો લાગ્યો, સાવ સિમ્પલ આપણે તમને કીધું હતું, તે તમને લાગ્યું છે કે નહીં તે નીચે કમેન્ટ કરીને જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ મિત્રોની સાથે શેર કરી દેજો. દરરોજ નવા વિડીયોની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી કન્ટિન્યુ આઇકન દબાવી ચેનલ સાથે જોડાઈ દેજો. મળશું નવા વિડીયોની અંદર. તાલજી, ગુડ બાય.